से ना रुके हम, बरसी से चले हम, बादल सा घर छे हम, सावन सा बरसे हम, सूरत सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम, ओ से ना रुके। नमस्कार विद्यार्थी मित्रों, हूँ महेश भाई खानला श्री संगलावर विद्यालय खोलड़िया वती आप सबनु हार्दिक स्वागत करूँ छू। आज आप धोरण 12 आर्ट्स विषय संस्कृत पाठ 16 पुतलिका परीक्षा पुतरीओनी फरक जे आप अगाउना वीडियो में आ पाठ जोयो हतो, जे पाठ अधूरो हतो ते हमें आपणे आगर जोईशु। अनेन प्रसन्न मंत्री निश्चयं भूत्वा दिवसं प्रायति। अनेक एटले के अनेक प्रसन्न प्रसन्न थयेलो मंत्री एटले के मंत्री निश्चय निश्चय बनीने भूत्वा बनीने दिवसं दिवस आखो आयति आराम करीने अनेक प्रयत्न पछी प्रसन्न बनेलो मंत्री निश्चय बनी दिवस आखो आराम करीने तृतीय दिवसे असो राज्यसभामा उपस्थाय पुतलिकां प्रदर्श्य क्रमशः मूल्यं विज्ञापयति। पछी तृतीय एटले के तीजे दिवसे असो आ राज्यसभायां राज्यसभामा उपस्थाय उपस्थित थईने शू कहे तीजे दिवसे ते राज्यसभामा उपस्थित थईने पुतलिकां प्रदर्शय पुतलिकां एटले पुतरियो प्रदर्शय एटले के देखाड़े छे क्रमशः एक पची एक मूल्यं विज्ञापयति तेनु मूल्य जाणीने तां मूल्यः वणिकं सर्वता अन्य उदयं तम एटले के ते मूल्यं एटले के किंमत वणिक व्यापारी सर्वथा बधानी समक्ष अन्य उदय कहे छे। तीजे दिवसे ते मंत्री राज्यसभामा उपस्थित थईने पुतरियो देखाड़ी वारा फरती वारा तेनु मूल्य जणावे छे। ते मूल्य जाणीने व्यापारी बधानी समक्ष ते कहे छे ततः आश्चर्यचकित नूपः मूल्यभेदस्य कारणं पूछति। पछी ततः एटले शुं थाय छे पछी आश्चर्यचकित आश्चर्य पामेलो नूपः एटले राजा मूल्यभेदस्य तेनु किंमत जाणीने मूल्य एटले किंमत भेदस्य एटले रहस्य जाणीने कारणं पूछति तेने पूछे छे। पछी आश्चर्य थयेलो राजा ते पुत्रीनु मूल्य जाणीने तेने पूछे छे। कोने पूछे छे? तो के जे व्यापारी त्रणेय पुत्रीओ वेचवा माटे राज्यसभामां लायो हतो तेनु मूल्य राजानो जे मंत्री छे ए मंत्रीए तेनु मूल्य परखी लीधुं अने परखेलुं मूल्य जाणी राजा हवे ते व्यापारीने कहे छे कारणं विज्ञापन वणिकं कथति। कारण जाणीने वणिक ते राज्यसभामां कहे छे हे नूपः मया प्रथमायाः पुतलिकायां मूल्य रूप्यकमात्रं कथयति। हे एटले के छे हे नूप एटले राजा मया मे प्रथमायाः पहली पुतलिकायां पुत्रीनुं मूल्य किंमत एक रूप्यकं मात्र एक रूपियो कथयतम कहियो हतो। हे राजा मैं पहला
पुत्री छे, એટલે કે પહેલી પુત્રી છે, એનું મૂલ્ય એટલે કિંમત માત્ર એક રૂપિયો કહ્યો હતો. યતો હી એતસ્ય, જે ખરેખર આ તે એતે એટલે કે તે કર્ણે પ્રક્ષિતા સા સલકા દિત્ય કર્ણે બહી નિગચ્છતિ. શું કહે છે? તે યતો એટલે જે, હી એટલે ખરેખર, એતસ્યા આ જે, આ ખરેખર કર્ણે હે એટલે કે કાનમાં, પ્રક્ષિતાય નાખે છે, તામ સલાકા તે શરી દ્વિતીય કર્ણ એટલે કે દ્વિતીય એટલે બીજે કર્ણ એટલે કે કાનમાંથી બહી નિગચ્છતિ, તે એક કાનમાં નાખેલી સરી બીજા કાનમાંથી બહાર નીકળે છે. યે જનઃ હિતકરમ વચનમેકમ કર્ણે સુનતિ. યા એટલે જે, જન એટલે લોકો, હિતકારમ એટલે કે હિતકારી, વચનમેકમ વચન કર્ણે કાનથી શૃણોતિ સાંભળે છે. જે મનુષ્ય હિતકારી વચન બંને કાનથી સાંભળે છે, અસ્માત કર્ણે બહી નિકસતિ તસ્ય મૂલ્ય અપી એક રૂપ્યક માત્ર ભવતિ. પરસ્પર તે કર્ણાત કાનથી બહી નિકસતિ, જે હિતકારી વચન કાનથી સાંભળે છે, બહી નિકસતિ બીજા કાનમાંથી. શું કહે છે? બહી એટલે બીજા, નિકર્ષ કાનમાંથી બહાર કાઢી નાખે છે. તસ્ય તેનું મૂલ્યમ અપે કિંમત રૂપેક માત્ર એક રૂપિયો ભવતી હોય છે. જે મનુષ્ય હિતકારીક વચન બંને કાનથી સાંભળે છે અને તે બહાર બીજા કાનથી કાઢી નાખે છે, તેનું મૂલ્ય માત્ર એક રૂપિયો હોય છે. દ્વિતીય પુત્લિકાયામ મૂલ્ય સહસ્ર રૂપેક માત્ર કથયતિ. શું કહે છે? બીજી પુત્રી છે, એનું મૂલ્ય મેં કેટલું કીધું હતું? તો કે સહસ્ર, 1000 રૂપિયે માત્ર કથયતિ. કેટલું કીધું હતું? બીજી પુત્રી છે, એનું મૂલ્ય માત્ર 1000 રૂપિયા કહ્યો હતો. યતો હી એતસ્ય, યતો એટલે જે, હી એટલે ખરેખર, એતસ્યા ખરેખર તે આ કર્ણે પ્રક્ષલામ સલાકા મુખમ ને ગચ્છતિ. કર્ણે એટલે કાનમાં નાખે છે, પ્રક્ષિકામ સરી તે મુખાત, મુખાત એટલે મુખમ, ગચ્છતિ બહાર નીકળે છે. જે મનુષ્ય છે તે એક કાનમાં નાખેલી સરી દ્વિતીય એટલે કે બીજી છે તે મુખમાંથી બહાર નીકળે છે. એકહ જન હિતકરમ વચનમ કર્ણભ્ય શૃણોતિ તદંતરમ અતઃ હિતકારી વચનમ પરેભ્ય ઉપદિશતિ. એકહ એટલે એક, જન એટલે લોક, હિતકારીક, હિતકારીક વચન, વચન એટલે વચન, કર્ણભ બંને કાનથી શૃણોતિ સાંભળે છે. તદ અનંતરમ મસો, તદ સમય પછી, તદ એટલે પછી, હિતકરમ હિતકારી વચન એટલે વચન, પરેભ્ય બીજા માટે, પરેભ્ય એટલે બીજા માટે, ઉપદિશતિ ઉપદેશ આપે છે. પરંતુ સ્વયં તત્ર ન પ્રવેશતિ, પરંતુ એટલે પરંતુ સ્વયં પોતે તત્ર ન ઉપસતિ, તે પોતાનામાં ઉતારતો નથી. એતસ્ય જનસ્ય મૂલ્યમ સહસ્ર રૂપ્યકામ માત્ર ભવતિ. એતાદૃશ્ય આવો જન એટલે મનુષ્ય મૂલ્ય એટલે કિંમત સહસ્ર માત્ર, તેવા મનુષ્યની કિંમત કેટલી? સહસ્ર એટલે 1000 રૂપ્યકમ માત્ર ભવતી હોય છે. તેવા મનુષ્યની કિંમત કેટલા રૂપિયા હોય છે? માત્ર 1000 રૂપિયા હોય છે. તૃતીયામ પુત્લિકાયામ મૂલ્ય લક્ષ રૂપ્યકામ કથયતિ. ત્રીજી, તૃતીયામ એટલે ત્રીજી પુત્લિકામ એટલે કે પુત્રીની મૂલ્ય કિંમત લક્ષ રૂપ્યકમ કથયતિ. લક્ષ એટલે 1,00,000 રૂપિયા, કથયતિ કહ્યો હતો. ત્રીજી પુત્રીનું મૂલ્ય એટલે કે કિંમત મેં 1,00,000 રૂપિયા કહ્યો હતો. યતો હી તતસ્ય, યત એટલે જે, હી એટલે ખરેખર, એતસ્ય આ, આ જે ખરેખર
કર્ણેય એટલે કાનથી પ્રક્ષિતાયઃ નાકે છે સલાકામ સરી ઉદરમ ગતા જે મનુષ્ય તે કાનમાં નાખેલી સરી ઉદરગત ક્યાં ગઈ ઉદર એટલે પેટ ગતા એટલે ગઈ ન પ્રયતિ ન એટલે નહીં પર્યાપ્ત બહાર આવી નહીં યજન જે એટલે જે જન એટલે લોકો હિતકરમ હિતકારી વચનમ કર્ણેભ્યામ શૃણોતિ જે મનુષ્ય હિતકારી વચન કર્ણેભ્યઃ કાનથી શૃણોતિ સાંભળે છે તદંતરમ ત્યાર પછી તતઃ ખરેખર હિતકરમ વચનમ સ્વયં મનસી સ્થાપિત્યા સ્વજીવનસ્ય યથા પ્રસંગે તતઃ પરિપાલયતે તતઃ એટલે પછી હિતકારી હિતકારી વચન એટલે વચન સ્વયં મનસી પોતાના સ્વ એટલે પોતાના મનસી મનમાં સ્થાપિતવાન પોતાના માનમાં સંગ્રહ કરે છે સ્વયં જીવનસ્ય સ્વ એટલે પોતાના જીવનસ્ય એટલે કે જીવનના પ્રસંગે તતઃ પછી પાર્વતી તેનું પાલન કરે છે શું કહે છે જે મનુષ્ય હિતકારીક વચન છે કાનથી સાંભળે છે ત્યાર પછી તે હિતકારીક વચનની પોતાના મનમાં સ્થાપિત એટલે કે સંગ્રહ કરે છે તે મનુષ્ય પોતાના પ્રસંગે તેનું પાલન કરે છે એત દુષ્ય જનસ્ય મૂલ્યમ અધિકમ સ્યાદિત વિચાર્યમ યસ્ય મૂલ્યમ લક્ષ રૂપેકામ નિર્ધારિત અસ્તિ એ દુષ્ય આ જનસ્ય મનુષ્ય મૂલ્યમ અધિક તેનું મૂલ્ય અધિક એટલે કે વધારે એટલા માટે રાખ્યું છે કે વિચાર્યસી વિચારીને મૂલ્ય લક્ષ રૂપેકામ એટલે મેં આ બધું વિચારી તેનું મૂલ્ય 100,000 રૂપિયા નિર્ધારિત એટલે કે નિર્ધારિત કર્યું છે આવું વિચારી જે મનુષ્ય તેનું મૂલ્ય મેં 100,000 રૂપિયા નિર્ધારિત કર્યું છે સમ્માનઃ પુત્તલિકાનામ અસમ્માને મૂલ્યે ઇદમ તાત્વિક ચિંતનમ નિહમસીત સમાન એટલે કે એક સમાન દેખાતી પુત્તલિકામ એટલે કે પુત્રીઓ અસમાન એટલે કે અસામાન્ય મૂલ્યે એની કિંમત તાત્વિક એટલે કે ચિંતન નિર્ધારિત એટલે કે એ રાખ્યું છે એક સમાન દેખાતી પુત્રીઓને અસમાન જે કિંમત છે એ તાત્વિક ચિંતન કરી મેં નિર્ધારિત કર્યું છે આભાર